હાર્દિક પટેલની સંકલ્પ યાત્રાનો આજે અંતિમ દિવસ છે. હાર્દિક પટેલનો કાફલો હાલ સોમનાથ પહોંચ્યો છે. હાર્દિક પટેલ અનામત આંદોલનને લઈને પોતાની રણનીતિનું એલાન કરશે. માનવામાં આવી રહ્યું છે કે હાર્દિક પટેલ સરકાર વિરોધી કોઈ એલાન કરી શકે છે. તો જણાવી દઈએ કે હાર્દિક પટેલ જે રીતે સંકલ્પ યાત્રાનો આજે અંતિમ દિવસ છે ત્યારે હાર્દિક પટેલ સોમનાથની યાત્રાએ પહોંચ્યા છે, જ્યાં સોમનાથ દાદાને ધજા ચઢાવીને પૂજા અર્ચના કરશે, સાથે જ સરકાર વિરોધી કોઈ મહત્વનું એલાન કરી શકે છે. તો જે રીતે જણાવી દઈએ પાટીદાર આંદોલન ચાલી રહ્યું છે, તો ભાજપને લઈને હાર્દિક સખત વિરોધી માનવામાં આવી રહ્યા છે. તો અંગે જ વધુ માહિતી માટે સંવાદદાતા મયુર મેવાડા જોડાઈ ગયા છે. મયુર, જે રીતે હાર્દિક સોમનાથ પહોંચ્યો છે, કેવા પ્રકારના સરકાર વિરોધી એલાન કરી શકે છે? ચોક્કસથી વાત કરીએ તો આજે હાર્દિક પટેલની જે વિજય યાત્રા છે, સંકલ્પ યાત્રા નામ આપવામાં આવ્યું છે, તેનો આ છેલ્લો દિવસ છે. 8 કલાકની આસપાસ જે હાર્દિક પટેલ જે સંકલ્પ યાત્રા છે તેનું સોમનાથ મંદિર ખાતે સોમનાથ દાદાના દર્શન કરીને તેની પૂર્ણાહુતિ કરવામાં આવશે. મહત્વની વાત છે કે સોમનાથ દાદાના દર્શન કર્યા બાદ હાર્દિક પટેલ જે પાસપોર્ટ કમિટીના સભ્યો છે તેમની સાથે એક મિટિંગનું આયોજન કરશે અને તે મિટિંગ બાદ આગામી રણનીતિની જાહેરાત કરવામાં આવશે. તદઉપરાંત ખાસ મહત્વની વાત કરીએ તો જે હાર્દિક પટેલની જે સંકલ્પ યાત્રા આવી રહી છે તેને લઈને સમગ્ર સોમનાથ શહેરને જે પોલીસ છાવણીમાં તૈનાત કરી દેવામાં આવ્યું છે અને આજુબાજુના ત્રણેય જિલ્લાની જે પોલીસ છે ત્રણેય જિલ્લાની પોલીસ અત્યારે સોમનાથ ખાતે સ્ટેન્ડ ટુ કરી દેવામાં આવેલી છે. જી બિલકુલ મયુર, સમગ્ર માહિતી બદલ આભાર.